નમસ્કાર મિત્રો, એક્ઝામ સાથી ચેનલ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. ભારતનું બંધારણ ખૂબ જ અગત્યનો વિષય. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય એમાં ભારતનું બંધારણ એ વિશેના પ્રશ્નો પૂછાય જ છે. એટલે આપણે ભારતના બંધારણ વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયો સિરીઝમાં લઈ આવ્યા છીએ, જેમાં આપણે ભારતના બંધારણની શરૂઆત થઈ અને એની વિચારણા થઈ હતી ત્યારથી લઈને અત્યાર સુધીમાં થયેલા ફેરફારો તથા તેને લગતી મહત્ત્વની ઘટનાઓ વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયો સિરીઝમાં આપણે જોઈશું. આ વિડીયો તમારા દરેક મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા આવનારા વિડીયોને તમે નોટિફિકેશનથી મેળવી શકો. અને વિડીયો સારો લાગે તો લાઈક કરો અને તમારી કોઈ કમેન્ટ્સ હોય તો એ પણ અમને ચોક્કસ જણાવજો. તો હવે શરૂ કરીએ. सब्सक्राइब कीजिए इस चैनल को और हमारी वीडियोस मिस ना करने के लिए दबाइए इस बेल आइकन को. બંધારણ એટલે શું? બંધારણ એ દેશનો મૂળભૂત દસ્તાવેજ છે, જે અનુસાર સરકાર દેશનો વહીવટ કરે છે. બંધારણ દેશના લોકોને, સત્તાધીશોને કેટલાક અધિકારી છૂટછાટ આપે છે અને સાથે સાથે તેમની સત્તાની સીમાઓ નક્કી કરે છે. બંધારણ લિખિત અથવા અલિખિત પણ હોય છે, જેમ કે ઇંગ્લેન્ડ અને ઇઝરાયેલનું બંધારણ અલિખિત છે. બંધારણના કાર્યો એવા પાયાના નિયમોનો સમૂહ ઉપલબ્ધ કરાવે કે જેથી લોકોને રાજ્ય ઉપર વિશ્વાસ બની શકે. સત્તાની રૂપરેખા ઘડી આપે છે. સત્તામાં નિર્ણય લેવાની શક્તિ, તેનો અમલ કરવાની શક્તિ તથા તે અંતર્ગત અન્યાય થતાં તેના ઉપાયની વ્યવસ્થા પણ કરે છે. બંધારણ સરકારને એવી ક્ષમતા પ્રદાન કરે કે જેથી જનતાની અપેક્ષાઓને પૂર્ણ કરી શકે તથા ન્યાયપૂર્ણ વિકાસશીલ સમાજનું ઘડતર થઈ શકે તે માટેનું વાતાવરણ સર્જાઈ શકે. બંધારણીય પ્રણાલીઓ વહીવટના આધારે પ્રણાલીઓ પ્રચલિત છે. પેલું આવે છે એકીકૃત, જેનું ઉદાહરણ છે બ્રિટન, અને બીજું છે સમવાયતંત્ર, જેનું ઉદાહરણ છે અમેરિકા. ભારતીય બંધારણ બંનેનું મિશ્રણ છે, પરંતુ વધુ સમવાયતંત્ર પ્રકારનું છે. વિશ્વનું સૌથી મોટું લિખિત બંધારણ છે. વિશ્વનું પહેલા નંબરનું એટલે કે ફર્સ્ટ લિખિત બંધારણ ફ્રાન્સનું હતું. વિશેષતાઓ એ આપણે પછી જોઈશું. વિકાસના ઇતિહાસના તબક્કા તો સૌથી પહેલાં છે કંપનીના શાસન દરમિયાન, જે 1599થી 1858 સુધી. ત્યાર પછી બીજું છે બ્રિટિશ તાજના શાસન દરમિયાન, જે 1858થી 1946 સુધી. અને ત્રીજું આવે છે આઝાદી પછી, એટલે કે 1947થી અત્યાર સુધીનું. બંધારણ સભા પ્રથમ ઉલ્લેખ 1922માં. ભારત શાસન અધિનિયમ 1919 લાગુ થયા બાદ મહાત્મા ગાંધીજીએ કર્યો હતો. બંધારણ રચવાનો પ્રથમ પ્રયાસ 1928માં મુંબઈ આયોજિત સર્વદળીય સંમેલનમાં મોતીલાલ નહેરુની અધ્યક્ષતામાં નિયુક્ત સમિતિ વડે નહેરુ રિપોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. બંધારણ સભાના વિચારનું ઔપચારિક રૂપથી પ્રતિપાદ M.N. રોય દ્વારા કરવામાં આવ્યું. કોંગ્રેસ કારોબારીએ સૌપ્રથમ 1934માં બંધારણ સભા રચવાની માંગ કરી હતી, જે અંતે બ્રિટિશ સરકારે 1940માં ઓગસ્ટ ઓફર વડે સ્વીકાર કરી હતી. 1946માં કેબિનેટ મિશન યોજના આધારે બંધારણ સભાની રચના કરવામાં આવી હતી. વસ્તી આધારે પ્રાંતો અને દેશી રજવાડાઓમાં બંધારણ સભાની બેઠકોની વહેંચણી કરવામાં આવી હતી. 10 લાખ વસ્તી દીઠ એક બેઠક એ રીતે નક્કી કરવામાં આવી હતી. બ્રિટિશર વડે પ્રત્યક્ષ શાસિત પ્રાંતોમાંથી 292, દેશી રજવાડાઓમાંથી 93 અને કમિશનર પ્રાંતોમાંથી 4 બેઠકો, એમ બે સભામાં આ ત્રણેયનો ટોટલ થઈને 389 બેઠકો કુલ થાય છે. વધુ સભ્યો કયા પ્રાંતમાંથી આવે છે? તો સંયુક્ત પ્રાંતમાંથી સૌથી વધુ સભ્યો આવે છે. અને વધુ સભ્યો કયા રજવાડામાંથી આવે છે? તો એમાં આવશે મૈસૂર.
3 જૂને માઉન્ટ બેટન પ્લાન અંતર્ગત ભારત પાકિસ્તાન છૂટા પડ્યા, જેથી કુલ સભ્ય સંખ્યા 389માંથી ભારતીય બંધારણ સભાની સંખ્યા 299 થઈ હતી, જે સ્વતંત્રતા અધિનિયમ 1947 તરીકે ઓળખાય છે. આ 299માંથી 284 સભ્યો હાજર રહ્યા અને 26 નવેમ્બર 1949ના રોજ બંધારણ ઉપર હસ્તાક્ષર કર્યા. બંધારણ સભાની કાર્યવાહી 9 ડિસેમ્બર 1946ના રોજ બંધારણ સભાની પ્રથમ બેઠક મળી હતી, જેમાં ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા બંધારણ સભાના અસ્થાયી અધ્યક્ષ બન્યા હતા. 11 ડિસેમ્બર 1946ના રોજ બીજી બેઠક મળી હતી, જેમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સભાના ચૂંટાયેલા અધ્યક્ષ સર BN રાવ બંધારણ સભાના સલાહકાર તરીકે નિમણૂક પામ્યા હતા. 13 ડિસેમ્બર 1946ના રોજ જવાહરલાલ નહેરુ વડે બંધારણનો ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ થયો હતો, જે BN રાવ વડે તૈયાર કરાયેલ આ પ્રસ્તાવ 22 જાન્યુઆરી 1947ના રોજ સ્વીકારવામાં આવ્યો હતો, જે આગળ જતાં બંધારણની પ્રસ્તાવના બની હતી. બંધારણ બનાવવા સિવાયના કાર્યો રાષ્ટ્રધ્વજ 22 જુલાઈ 1947ના રોજ, કોમનવેલ્થ 1949 મેમાં, રાષ્ટ્રીય ગીત 24 જાન્યુઆરી 1950માં, રાષ્ટ્રીય ગાન 24 જાન્યુઆરી 1950માં અને ચૂંટણી પણ એ સમય દરમિયાન બંધારણમાં કાર્યમાં સમાવેશ થાય છે. બંધારણ સભાની સમિતિઓ કુલ 23 સમિતિઓમાંથી અગત્યની સમિતિઓ અને તેના અધ્યક્ષ. સૌથી પહેલાં છે સંઘ શક્તિ સમિતિ, સંઘીય સંવિધાન સમિતિ, રાજ્યો સાથે વાટાઘાટા, જેના અધ્યક્ષ તરીકે જવાહરલાલ નહેરુ હતા. પછી આવે છે પ્રાંતિક સંવિધાન સમિતિ, જે મૂળભૂત અધિકારો તથા અલ્પસંખ્યકોને લગતી સમિતિ હતી, જેના અધ્યક્ષ તરીકે સરદાર વલ્લભભાઈ પટેલ નિમણૂક પામ્યા હતા. પ્રારૂપ સમિતિ, જેના અધ્યક્ષ ડૉક્ટર BR આંબેડકર એટલે કે ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા. પ્રક્રિયા સમિતિ, જેના અધ્યક્ષ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. 29 ઓગસ્ટ 1947ના રોજ મુસદ્દા અથવા તો પ્રારૂપ સમિતિ રચવામાં આવી હતી. પ્રથમ પ્રારૂપ સમિતિ ફેબ્રુઆરી 1948ના રોજ 266 દિવસ તેની ચર્ચા થઈ હતી. 26 નવેમ્બર 1949ના રોજ તેનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. આ દિવસે નાગરિકતા, ચૂંટણી, કામચલાઉ સરકાર અને સંસદ કટોકટીની જોગવાઈઓ લાગુ થઈ હતી. તેથી આ દિવસ 26 નવેમ્બર કાયદા દિવસ તરીકે ઉજવાય છે. અન્ય કાયદાકીય જોગવાઈઓ 26 જાન્યુઆરી 1950થી લાગુ કરવામાં આવી હતી, જેને બંધારણીય પ્રારંભ દિવસ એટલે કે ડેટ ઓફ કોમેન્સમેન્ટ પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યાં સુધી CA કાર્યકારી ધારણો બની રહી. બંધારણમાં આમુખ, જેમાં 395 અનુચ્છેદ, 8 અનુસૂચિઓ અને 22 ભાગ હતા. હાલમાં આમુખ 444 અનુચ્છેદ, 12 સૂચિઓ અને 22 ભાગ છે. બંધારણ બનાવતા 2 વર્ષ 11 મહિના અને 18 દિવસનો સમય લાગ્યો હતો. ડૉક્ટર ભીમરાવ આંબેડકર બંધારણના પિતા કહેવાય છે. કામ ચલાઉ સરકારનું પ્રારૂપ જે 1946માં આવ્યું હતું, જેમાં જવાહરલાલ નહેરુ વડાપ્રધાન અને વિદેશ મંત્રી, વલ્લભભાઈ પટેલ ગૃહપ્રધાન અને સૂચના તથા પ્રસારણ, બલદેવસિંહ રક્ષામંત્રી, લિયાકત અલી ખાન નાણામંત્રી, શ્રી રાજગોપાલાચારી શિક્ષા મંત્રી, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ ખાદ્ય અને કૃષિ મંત્રી, ગજનાહર અલી ખાન સ્વાસ્થ્ય અને આરોગ્ય મંત્રી નિમણૂક પામ્યા હતા. ભારતના બંધારણમાં ક્યાંથી શું લાવ્યા? તો ભારતીય શાસન અધિનિયમ 1935 જે 2/3 ભાગનું બંધારણ રચે છે, જેમાં સમવાયતંત્ર અને પ્રાંતીય સ્વતંત્રતાનો ઉલ્લેખ છે. કટોકટીની જોગવાઈઓ, ન્યાયપાલિકાઓ, જાહેર સેવા આયોગ, રાજ્યપાલનો પદ અધિકાર, રાજનીતિની મૂળભૂત સંરચના, આ બધું ભારતીય શાસન અધિનિયમ 1935 અંતર્ગત આવે છે. બ્રિટનમાંથી તો બ્રિટન તરફથી સંસદીય સરકાર, કાયદાનું શાસન, કાયદો બનાવવાની પદ્ધતિ, એકલ નાગરિકત્વ, કેબિનેટ પદ્ધતિ, દ્વિસદનાત્મક શાસન પ્રમાણે જે આપણે બ્રિટનમાંથી લીધેલું છે. ત્યાર પછી અમેરિકા, તો અમેરિકામાંથી આમુખ એટલે કે પ્રસ્તાવના, મૂળભૂત અધિકારો, સર્વોચ્ચ ન્યાયાલય,
સર્વોચ્ચ ન્યાયાલય અને ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશોને હટાવવા, ન્યાયિક પુનઃ અવલોકન, ન્યાયપાલિકાની સ્વતંત્રતા, રાષ્ટ્રપતિ સર્વોચ્ચ સેનાપતિ, રાષ્ટ્રપતિ પર મહાભિયોગ, ઉપરાષ્ટ્રપતિ, આ બધું અમેરિકામાંથી બંધારણમાં લેવામાં આવ્યું છે. ત્યાર પછી આવે છે આયર્લેન્ડ, જેમાંથી રાજનીતિના નિર્દેશક સિદ્ધાંતો, રાષ્ટ્રપતિની ચૂંટણીની પ્રક્રિયા, રાજ્યસભામાં રાષ્ટ્રપતિ વડે પસંદગી પામતા સભ્યો. કેનેડા સમવાયી તંત્ર પણ સશક્ત કેન્દ્રવાળી વ્યવસ્થા, અવશિષ્ટ શક્તિઓ કેન્દ્ર પાસે, કેન્દ્ર દ્વારા રાજ્યના રાજ્યપાલોની નિમણૂક, સર્વોચ્ચ અદાલતની સલાહકારી જોગવાઈઓ આપણે કેનેડા પાસેથી લીધેલું છે. ત્યાર પછી આવે છે ઓસ્ટ્રેલિયા. તો ઓસ્ટ્રેલિયા પાસેથી સંયુક્ત યાદી, વેપાર અને વાણિજ્યની સ્વતંત્રતા, બંને ગૃહની સંયુક્ત બેઠક, કેન્દ્ર અને રાજ્ય વચ્ચેનો સંબંધ. જર્મની પાસેથી કટોકટી દરમિયાન મૂળભૂત અધિકારોની મોકૂફી. યુએસએસઆર જેમની પાસેથી મૂળભૂત ફરજો, ન્યાય એટલે કે આમુખમાં સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય. ફ્રાન્સ પાસેથી સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વ તથા ગણતંત્ર. સાઉથ આફ્રિકા પાસેથી બંધારણમાં સુધારા અને રાજ્યસભાના સભ્યોની ચૂંટણી. જાપાન પાસેથી કાયદા દ્વારા સ્થાપિત પ્રક્રિયા એટલે કે પ્રોસિજર એસ્ટાબ્લિશમેન્ટ બાય લો, એ બધું લીધેલું છે. એટલે કે ભારતનું બંધારણ આપણે જોયા એ પ્રમાણે અલગ અલગ કન્ટ્રી, અલગ અલગ દેશોમાંથી સારા સારા મુદ્દાઓ લઈને બનાવવામાં આવેલું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ભારતના બંધારણ અને બંધારણ સભાની કાર્યવાહી વિશે જોયું. ભારતના બંધારણની શરૂઆત ક્યારે થઈ અને તે કઈ રીતે અમલમાં આવ્યું એના વિશેની આપણે માહિતી જોઈ. એ સિવાય બંધારણ બનાવવા માટેની વિવિધ સમિતિઓ માટેની આપણે ટૂંકમાં માહિતી મેળવી. ભારતના બંધારણ વિશેનો આ પહેલો ભાગ હતો અને આગળના ભાગમાં આપણે બંધારણ વિશેની વધુ માહિતી મેળવશું. આ વિડીયો તમને કેવો લાગ્યો એ ચોક્કસ જણાવજો અને તમારા કોઈ પ્રશ્નો હોય તો એ કમેન્ટ્સમાં લખીને મોકલજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને વધુને વધુ મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમે અમારા આવનારા વિડીયોને નોટિફિકેશનથી તમારા મોબાઈલમાં મેળવી શકો. ભાગ 2માં આપણે ભારતીય બંધારણની વિશેષતાઓ, બહુમતી અને રાષ્ટ્રીય પ્રતીકો વિશેની માહિતી મેળવશું. ફરી મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય. થેન્ક યુ.